શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાઓ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુથ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ચેપ્ટર નંબર 11 ગ્રાહક સુરક્ષા. આજનો આપણો ટોપિક છે ગ્રાહક સુરક્ષા કાયદો 1986 અને ગ્રાહક સુરક્ષાનો અર્થ. 2 માર્ક્સમાં પ્રશ્ન પૂછી શકાય કે ગ્રાહક સુરક્ષા કાયદો 1986 સમજાવો અથવા ગ્રાહક સુરક્ષાના અર્થ વિશે સમજાવો. 1 માર્ક્સમાં પ્રશ્ન પૂછી શકાય. તો શરૂઆત કરીએ. ગ્રાહકોની સુરક્ષા માટે સરકારે ઘણા બધા પગલાઓ લીધા છે, જેવી કે ઘણી બધી સંસ્થાઓની સ્થાપના કરી છે, બરાબર છે, ઘણા બધા એનજીઓની સ્થાપના કરી છે, ગ્રાહકોની જાગૃતિ માટે પાઠ્યપુસ્તકમાં અભ્યાસક્રમમાં પણ ગ્રાહક સુરક્ષાનું ચેપ્ટર લીધું. પણ ગ્રાહકોની સુરક્ષા માટે સરકાર દ્વારા જેટલા પગલાઓ લેવાયા છે એ બધા પગલાઓમાં સૌથી મહત્વનું પગલું એટલે ગ્રાહક સુરક્ષા કાયદો 1986. આ કાયદાનો મુખ્ય હેતુ, ગ્રાહક સુરક્ષા કાયદા 1986નો મુખ્ય હેતુ ગ્રાહકોના હિતોને સુરક્ષિત બનાવી તેમના અધિકારોનું રક્ષણ કરવાનો છે. પરીક્ષામાં આપને 1 માર્ક્સમાં પૂછી શકાય કે ગ્રાહક સુરક્ષા કાયદો 1986નો મુખ્ય હેતુ શું છે? તો ગ્રાહક સુરક્ષા કાયદા 1986નો મુખ્ય હેતુ ગ્રાહકના હિતોનું રક્ષણ કરી અથવા ગ્રાહકોના હિતોને સુરક્ષિત બનાવી તેમના અધિકારોનું રક્ષણ કરવાનો છે, એટલે કે ગ્રાહકોના અધિકારોનું રક્ષણ કરવાનો છે. આ કાયદો ગ્રાહકોને ક્ષતિયુક્ત માલસામાન, ક્ષતિયુક્ત એટલે ખામીવાળો માલસામાન, ખરાબ માલસામાન કહી શકાય, ઉણપ ધરાવતી સેવા, બરાબર છે, ઇન્ટરનેટ સેવા લ્યો, અઠવાડિયામાં 2 દિવસ ઇન્ટરનેટ આવે ને 5 દિવસ ન આવે તો એને કહેવાય ઉણપ ધરાવતી સેવા, અયોગ્ય વેપારી નીતિઓ જેવી કે કાળા બજાર, સંગ્રહખોરી, કિંમત કરતાં વધારે વસ્તુ એટલે વધારે કિંમત વસૂલવી, આવી અયોગ્ય વેપારી નીતિઓ અને ગ્રાહકો સાથે થતી છેતરપિંડીના વિવિધ સ્વરૂપો સામે રક્ષણ આપવાનો છે, બરાબર છે. આ કાયદો શા માટે ઘડાયો છે? તો ગ્રાહકોને ક્ષતિયુક્ત માલસામાન સામે રક્ષણ આપવા, ઉણપ ધરાવતી સેવાઓ સામે રક્ષણ આપવા, અયોગ્ય વેપારી રીત રસમો અને ગ્રાહકો સાથે થતી અન્ય પ્રકારની છેતરપિંડીઓ છે એની સામે રક્ષણ આપવા માટે ગ્રાહક સુરક્ષા કાયદા 1986ની સ્થાપના કરવામાં આવી છે. ટૂંકમાં ગ્રાહકોના શોષણ સામે રક્ષણ આપવા માટે ગ્રાહક સુરક્ષા કાયદાની સ્થાપના થઈ છે. આ ગ્રાહક સુરક્ષા કાયદા 1986 દ્વારા ગ્રાહકોના હિતોનું રક્ષણ કરવા માટે ત્રિસ્તરીય તંત્રની સ્થાપના થઈ છે. ત્રિ એટલે 3, સ્તરીય એટલે સ્તર, 3 સ્તરના તંત્રની સ્થાપના થઈ છે. શા માટે? તો કે ગ્રાહકોના હિતોનું રક્ષણ કરવા માટે. એમાં જિલ્લા કક્ષાએ જિલ્લા કક્ષાનું સ્તર, રાજ્ય કક્ષાએ રાજ્ય કક્ષાનું સ્તર અને કેન્દ્ર કક્ષાએ રાષ્ટ્રીય કક્ષાનું સ્તર, એમ 3 પ્રકારના સ્તરની રચના શા માટે થઈ છે? 3 પ્રકારના તંત્રની રચના શા માટે થઈ છે? તો કે ગ્રાહકોના હિતોનું રક્ષણ કરવા. આ ત્રિસ્તરીય તંત્રની સ્થાપના કરવાનો હેતુ ગ્રાહકોની ફરિયાદોનો નિકાલ તાત્કાલિક અને ઓછા ખર્ચે આવી શકે એટલા માટે આ ત્રિસ્તરીય તંત્રની રચના કરવામાં આવી છે, બરાબર. ગ્રાહક સુરક્ષા કાયદા દ્વારા ગ્રાહકના હિતોના રક્ષણ માટે ત્રિસ્તરીય તંત્રની રચના થઈ. આ ત્રિસ્તરીય તંત્રની રચનાનો હેતુ ગ્રાહકોને ઓછા ખર્ચે અને તાત્કાલિક સેવા મળી રહે અથવા તાત્કાલિક પોતાની ફરિયાદોનો નિકાલ થઈ શકે એટલા માટે આ તંત્રની રચના થઈ છે. હવે જોઈએ ગ્રાહક સુરક્ષાનો અર્થ. આપણે પરીક્ષામાં પૂછી શકાય 1 કે 2 માર્ક્સમાં. ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા મહત્તમ નફો, મહત્તમ એટલે વધુમાં વધુ નફો કમાવાની લાલચમાં વિવિધ તરકીબો અજમાવીને, જેવી કે ભેળસેળ, સંગ્રહખોરી, કાળા બજાર, બનાવટી વસ્તુ આપવી, એક્સપાયર વસ્તુ ગ્રાહકને આપવી, બરાબર, ગેરમાર્ગે દોરતી જાહેરાત કરવી વગેરે તરકીબો અજમાવીને ગ્રાહકોનું જે શોષણ કરવામાં આવે છે એ શોષણના વિરોધમાં વિવિધ પગલાઓ દ્વારા ગ્રાહકના હિતોને જાળવવાના કાર્યને શું કહેવામાં આવે? ગ્રાહક સુરક્ષા. ફરી એકવાર વ્યાખ્યા બોલું છું. ઉત્પાદકો કે વેપારીઓ દ્વારા મહત્તમ નફો કમાવાની લાલચમાં વિવિધ તરકીબો અજમાવીને ગ્રાહકોનું જે શોષણ કરવામાં આવે છે એ શોષણના વિરોધમાં વિવિધ પગલાઓ દ્વારા, વિવિધ કાયદાઓ દ્વારા ગ્રાહકના હિતોનું જે રક્ષણ કરવામાં આવે છે જેને આપણે શું કહીએ છીએ? ગ્રાહક સુરક્ષા કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગ્રાહક સુરક્ષા કાયદો 1986 અને ગ્રાહક સુરક્ષાના અર્થ વિશે પરિચય મેળવ્યો. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે અને જો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર. જય હિન્દ.